ચાલો બાળકો, ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમના બંને બાળકોએ આ બુકલેટ તમને આપેલી છે, એમાં મરચાનો મ, આગળ તમે બકરી અને ભમેડો તો શીખી જ ગયા છો, આ મરચાનો મ આપણે બુકલેટમાં જેવી રીતે બોર્ડમાં શીખીએ એવી રીતે કરીએ. મેં તમને કીધું હતું કે આ પ્રમાણે પહેલાં આ વળાંક લઈ, પછી અહીંયાથી આ વળાંક આમ, અને પછી ઊભો લીટો, અને શું કહેવાય, મરચાનો મ બોલતું જવાનું અને લખતું જવાનું. મ મરચાનો મ, મ મરચાનો મ. આ રીતે તમારે બધા બોક્સ પૂરવાના રહેશે. આ લાઈનમાં કંઈ લખવાનું રહેશે નહીં. અહીંયા જેમ તમને મરચાનો આપેલો છે એની નીચે જ અને બોક્સની બહાર ન જાય એ ધ્યાન રાખવાનું. નીચે તમને વર્તુળ કરો એવું આપેલું છે, જ્યાં તમને મરચાનો મ દેખાય એમાં જ તમારે વર્તુળ કરવાનું રહેશે. જો આપણે પહેલાં ઓળખતું જવાનું, આ શું છે મરચાનો મ છે ના, તો કે આ ભમેડો છે, આ બકરી, આ શું છે મરચાનો મ, તો આપણે એમાં સર્કલ કરીએ. પછી આમાં ક્યાં મરચાનો મ, તો અહીંયા આપેલો છે તો અહીંયા સર્કલ કરી દેવાનું. પછી ત્રીજી લાઈનમાં ક્યાં છે મરચાનો મ, અહીંયા આપેલો છે તો અહીંયા તમારે સર્કલ કરવાનું. પછી ચોથી લાઈનમાં ક્યાં છે, અહીંયા આપેલો છે મરચાનો મ, તો અહીંયા તમારે સર્કલ કરી દેવાનું. પછી આ શું છે, મ ને મ સાથે જોડો. તો મરચાનો મ જ્યાં તમને આપેલો છે ત્યાં તમારે જોડવાનું, જોવાનું ક્યાં મરચું છે એની સામે તમારે જોડવાનું. આમાં છે, આ છે ના, આ છે તો ક્યાં, તો મરચાને આ રીતે જોડી દો. આ શું છે, બકરીનો વ, તો અહીંયા નહીં જોડવાનું. આ મરચાનો મ છે તો અહીંયા જોડી દેવાનું. આ શું છે, તલવારનો તો, એ તમે શીખી જ ગયા છો, તો આમાં નહીં જોડવાનું. આ મરચાનો મ, તો આ રીતે જોડી દેવાનું. આ શું છે, બકરી, તો આની સામે નહીં જોડવાનું. આ મરચાનો મ, તો આ રીતે જોડી દેવાનું. તો ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમના બંને બાળકોએ બુકલેટમાં મરચાનો મ હોમવર્કમાં લખવાનું રહેશે.